तो मित्रों हाल में विपुल ससराનું સોંગ હાઇલાઇટ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે। એ સોંગ પર તમારા ફોટાનું સ્ટેટસ બનાવતા શીખવાડીશ। तो क्या नाचो मैं तुम्हारे भैया बाजार क्या बात है सर, क्या बात है सर। અલાઇટ મોશન તમારી આ રીતે ચાલુ થાય એટલે મિત્રો પ્રોજેક્ટમાં તમારે જવાનું। પ્રોજેક્ટમાં જયા પછી સૌથી પહેલા બીટ પ્રોજેક્ટ અને મિત્રો ઇફેક્ટ, આ બે પ્રોજેક્ટ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે। તમારી અલાઇટ મોશન એપ્લિકેશનમાં આ રીતે એડ કરી લેજો। એડ કરતા ના આવડે તો મિત્રો વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, જોઈ લેજો। તો આ રીતે બે પ્રોજેક્ટ એડ થઈ જાય એટલે સૌથી પહેલાં તમારે બીટ પ્રોજેક્ટ આ રીતે ખોલી લેવાનો। બીટ પ્રોજેક્ટ ખોલી આ રીતે નીચે જશો તો કમ્પ્લીટ આ રીતે તમારા કોડમાં લિરિક્સ આવશે, જોઈ લો મિત્રો। આ રીતે કોડમાં તમારા લિરિક્સ આવશે, એને તમારે ગુજરાતીમાં ટ્રાન્સફર કરવાની। તો કઈ રીતે કરવાની વિડીયોમાં હું તમને બતાવીશ, તો વિડીયો ધ્યાનથી જોજો। તો તમારે શું કરવાનું, સૌથી પહેલાં આઇકન શરૂઆતમાં આવી જવાનું, જોઈ લો મિત્રો। આ ટેક્સ છે, ટેક્સ એની પર ક્લિક કરી દેવાનું। પછી મિત્રો આ ડબલ એમાં જતું રહેવાનું। આ રીતે ડબલ એમાં જયા પછી આ રીતે કોડમાં આવશે તો મિત્રો તમારે શું કરવાનું, આ ફોન્ટનું ઓપ્શન હશે ઉપર, એની પર તમારે ક્લિક કરી દેવાનું। એની પર ક્લિક કરી મિત્રો ફોન્ટ છે આ રહ્યો એક આપ 24, આ ફોન્ટ ડાઉનલોડ કરી લેજો। ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશ, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। આ ફોન્ટ ડાઉનલોડ થઈ જાય એટલે મિત્રો એને એડ કરવા માટે તમારે વ્યૂ ઓલ ફોન્ટમાં જવાનું અને આ રીતે એડ કરી લેવાનું। એડ કર્યા પછી ફોન્ટ ઉપર ક્લિક કરી દેવાનું। જેવું ફોન્ટ ઉપર ક્લિક કરશો આ રીતે ગુજરાતી થઈ જાય। આ આઇકન ખરાનું નિશાન ઉપર તમને દેખાતું હશે, એની પર તમારે આ રીતે ડબલ ક્લિક કરી દેવાનું, ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું, આ રીતે ગુજરાતી થઈ જશે કમ્પ્લીટ। આગળના કોડવાળી ટેક્સ હોય એની પર ક્લિક કરવાનું, એની પર ક્લિક કરી ડબલ એમાં જવાનું। આ રીતે ડબલ એમાં જયા પછી મિત્રો હવે ફોન્ટનું નામ છે એની પર ક્લિક કરી દેવાનું। એની પર ક્લિક કરી પહેલા નંબરમાં એ ફોન્ટ અહીંયા તમને દેખાશે, એની પર ક્લિક કરી દો। એની પર ક્લિક કરશો આ રીતે ગુજરાતી કમ્પ્લીટ થઈ જશે। પછી મિત્રો આ ખરાનું નિશાન છે એની પર ડબલ ક્લિક કરી દો, આ રીતે પછી ખાલી જગ્યા પર ટચ કરી દો તો આ રીતે જોઈ લો મિત્રો, આ રીતે ગુજરાતી તમારું થઈ ગયું। તો બધા ટેક્સ જોઈ લો મિત્રો, બધા ટેક્સ તમારે ગુજરાતીમાં આ રીતે કરી લેવાના। એટલું કરી લો એટલે મિત્રો તમારે શું કરવાનું, આ શરૂઆતમાં આવી જવાનું, જોઈ લો મિત્રો 00 પર। પછી મિત્રો તમારે પ્લસ ઉપર ક્લિક કરવાનું, પછી મિત્રો મીડિયમ જવાનું। આ રીતે મીડિયમ જયા પછી મિત્રો આ રીતે તમારે જે પણ ફોટો રાખવો હોય એ ફોટો સિમ્પલી તમારે રાખી લેવાનો। તો આ ફોટો મેં રાખી લીધો, જોઈ લો મિત્રો। આ ફોટો આવી ગયો, ઉપર 3 ડોટમાં જતો રહીશ આ રીતે કમ્પ્લીટ। 5મા નંબરનું ફૂલ કોમ્પ્રેસ એરિયા કરી દઈશ ફોટાના, આ રીતે જોઈ લો મિત્રો। ફોટાના શું કરવાનું મિત્રો, આ ફોટાના આઇકન તમારે દબાઈને રાખવાનું। આ રીતે દબાવશો એટલે મિત્રો આ રીતે નીચે ખેંચવાનું ઓપ્શન આવશે, નીચે ખેંચી લો। આ રીતે કમ્પ્લીટ આપણે આ ટેક્સ લિરિક્સની નીચે આ ફોટો લાવી દેવાનો। કમ્પ્લીટ ફોટો આવી ગયો। ફોટો કેટલા સુધી રાખવાનો, આપણું જે ટેક્સ પતા જોઈ લો મિત્રો 6.26 એટલા રાખવાનો ફોટો। તો મિત્રો ફોટા પર ક્લિક કરી દેવાનું અને આ મિત્રો આ ઓપ્શન પર ક્લિક કરી દેવાનું, આ રીતે કમ્પ્લીટ જોઈ લો મિત્રો, આ રીતે થઈ જશે। પછી મિત્રો તમારે શું કરવાનું, બ્લેન્ડિંગ ઓપેસિટી છે એની પર ક્લિક કરવાનું। પછી મિત્રો તમારે શું કરવાનું, આ રીતે નીચે જવાનું, કંઈ કલરનું ઓપ્શન હશે એની પર ક્લિક કરી દો। આ છેલ્લા નંબરનું ઓપ્શન છે એની પર ક્લિક કરી દો, આ રીતે। તો મિત્રો જોઈ લો આ રીતે બ્લેક એન્ડ વ્હાઇટ થઈ જશે। એટલું થઈ જાય એટલે આ ઓપેસિટી જોઈ લો મિત્રો, ઓપેસિટી તમારી રીતે તમારે ઘટાડવાની આ રીતે। હું મારા ફોટામાં કેટલી રાખું છું ઓપેસિટી, જોઈ લો મિત્રો। હું મારા ફોટામાં કમ્પ્લીટ આ રીતે 13 રાખીશ, 12-13 રાખીશ, એટલો મિત્રો આ તમને દેખાશે નહીં ફોટો, જોઈ લો મિત્રો। પછી તમારે શું કરવાનું, આ જે તીરનું ઓપ્શન છે એની પર ક્લિક કરી આ રીતે પાછું પડી જવાનું, જોઈ લો મિત્રો કમ્પ્લીટ આ રીતે તમારે પાછું પડી જવાનું। આટલું કામકાજ આપણું થઈ ગયું। પછી મિત્રો તમારે એક કામ કરવાનું છે, જોઈ લો મિત્રો। આ જે તમને શેપ દેખાય વાદળી કલરની એની પર ક્લિક કરી દો। એની પર ક્લિક કરી ઇફેક્ટમાં જતા રહો, આ રીતે કમ્પ્લીટ ઇફેક્ટમાં જઈ 3 ડોટમાં જતા રહો, 3 ડોટમાં જઈ અહીંથી કોપી કરી દો, આ રીતે કમ્પ્લીટ કોપી થઈ ગયું। ખાલી જગ્યા પર ટચ કરો, આ શેપ ઉપર ક્લિક કરો। શેપ ઉપર જેવું ક્લિક કરશો ઉપર ડિલીટનું ઓપ્શન આવી જશે, આઇકન ડિલીટ કરી દો શેપના। આ રીતે શેપને ડિલીટ કર્યા પછી ફોટા ઉપર ક્લિક કરી દો। ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જતા રહો, અહીં 3 ડોટમાં જતા રહો, 3 ડોટમાં જઈ અહીંથી પેસ્ટ મારો, આ રીતે કમ્પ્લીટ જેવું તમે પેસ્ટ મારશો જોઈ લો મિત્રો આ રીતની ઇફેક્ટ તમને દેખાશે ફોટામાં, જોઈ લો મિત્રો આ રીતની ઇફેક્ટ તમને ફોટામાં દેખાશે। આટલું કામકાજ આપણું થઈ ગયું। પછી મિત્રો તમારે શું કરવાનું, આ તમને એક ગ્રુપ દેખાતું હશે, જોઈ લો મિત્રો આ ગ્રુપ દેખાતું હશે તો ગ્રુપ ઉપર ક્લિક કરો। આ ઇફેક્ટમાં જતા રહો, આ રીતે ઇફેક્ટમાં જઈ 3 ડોટમાં જતા રહો, 3 ડોટમાં જઈ અહીંથી કોપી કરી દો, આ રીતે કમ્પ્લીટ કોપી કર્યા પછી મિત્રો તમારે શું કરવાનું, ખાલી જગ્યા પર ગમે ત્યાં ટચ કરી દેવાનું, આ રીતે બહાર નીકળી જવાનું। પહેલું ટેક્સ છે જોઈ લો મિત્રો, પહેલું ટેક્સ એની પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું। આ ઇફેક્ટમાં જવાનું, ઇફેક્ટમાં જઈ 3 ડોટમાં જવાનું, 3 ડોટમાં જઈ પેસ્ટ, આ રીતે પેસ્ટ કરી દેવાનું। આગળના ટેક્સ ઉપર ક્લિક કરવાનું, ઇફેક્ટમાં જવાનું, ઇફેક્ટમાં જઈ 3 ડોટમાં જવાનું, 3 ડોટમાં જઈ પેસ્ટ કરી દેવાનું। આ રીતે કહેવાનો મતલબ મિત્રો આ બધા ટેક્સમાં જોઈ લો મિત્રો, બધા ટેક્સમાં તમારે ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની। આ રીતે બધા ટેક્સમાં તમારે ઇફેક્ટ પેસ્ટ કરી દેવો એટલે મિત્રો તમારે શું કરવું, આ નીચેનું જે ગ્રુપ છે ગ્રુપ એની પર ક્લિક કરવાનું। આઇકન ઉપર 3 લીટા તમને દેખાશે એની પર ક્લિક કરવાનું। છેલ્લું ઓપ્શન અનગ્રુપ લખેલું છે એની પર ટચ કરી દેવાનું। આ રીતે જેવું જ એની પર ટચ કરશો આ રીતની ઇફેક્ટ જોઈ લો મિત્રો, આ રીતની ઇફેક્ટ તમારે કમ્પ્લીટ વાગી જશે ફોટામાં। આ રીતની ઇફેક્ટ કમ્પ્લીટ વાગી જશે, જોઈ લો મિત્રો। વિડીયોમાં કંઈ ખબર ના પડી તો મિત્રો વિડીયો પાછો પડીને તમે જોઈ શકો છો। પછી મિત્રો તમારે કમ્પ્લીટ અહીંયા જે આપણી ટેક્સ્ટ લિરિક્સ પર 6.26 એટલા આવી જવાનું, પ્લસ ઉપર ક્લિક કરી દેવાનું। પછી મિત્રો મીડિયમ જવાનું, આ રીતે
મીડિયમ જયા પછી આ રીતે તમારા જેટલા પણ ભાઈબંધના ફોટા હોય એ ફોટા તમારા અહીં કરી એડ કરવાના. તો મિત્રો તમારે શું કરવાનું, ફોટા પર ક્લિક કરી દેવાનું. આ ફોટો આવી ગયો. જો મિત્રો આ ફૂલ સ્ક્રીન ફોટો છે એટલે ડાયરેક્ટ ફૂલ સ્ક્રીન થઈ ગયો. પછી મિત્રો મૂવ એન્ડ ટાસ્ક પર જઈએ મિત્રો, આ સાઇઝનું ઓપ્શન છે એની પર ક્લિક કરી તમે આ રીતે સાઇઝ વધારી શકો છો. આ ખૂણા તમારા કપી જતા હોય તો સાઇઝ વધારી શકો છો. એટલું કરી ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું. આ તીરનું ઓપ્શન છે એની પર ક્લિક કરી દેવાનું. જો મિત્રો આ વધારાનો ફોટો છે. જો મિત્રો તો ફોટા પર ક્લિક કરી આ ઓપ્શન પર ક્લિક કરી કટ કરી દેવાનો ફોટો. આ રીતે પહેલો ફોટો એડ થઈ ગયો. બીજો ફોટો એ રીતે એડ કરવાનો. પ્લસમાં જવાનું, મીડિયમ જવાનું. આ રીતે મીડિયમ જયા પછી મિત્રો તમારે જે પણ ફોટો લેવો હોય એ ફોટો સિમ્પલી આ રીતે લઈ લેવાનો. આ ફોટો મેં લઈ લીધો. પછી મિત્રો ઉપર 3 ડોટમાં જતું રહેવાનું. 3 ડોટમાં જઈ 5મા નંબરનું ફૂલ કોમ્પ્લેક્સ એરિયા દબાઈ દેવાનું. આ રીતે કમ્પ્લીટ. પછી મિત્રો આ તીરનું ઓપ્શન છે એની પર ક્લિક કરી દેવાનું. આ વધારાનો ફોટો અહીંથી કટ મારી દેવાનો. આ રીતે જોઈ લો મિત્રો, આ 2 ફોટા મેં તમને એડ કરી બતાવ્યા. તો મિત્રો ત્રીજો ફોટો તમારે એ રીતે જ એડ કરવાના. ત્રીજા તમારે શું જેટલા ફોટા પણ તમારે એડ કરવા હોય એ રીતે જ કરવાના. જોઈ લો મિત્રો આ રીતે 3 ફોટા એડ કરીને બતાવ્યા. તો આ જેટલા પણ માર્ક છે જોઈ લો મિત્રો, છેલ્લે સુધી હું તમને બતાવી દઉં. આ છેલ્લે સુધી જોઈ લો મિત્રો, આ છેલ્લે સુધી તમારે ફોટા એડ કરી લેવાના. તો મિત્રો આ ફોટા એડ કરી હું તમને આગળનો વિડીયો બતાવું. તો જોઈ લો મિત્રો છેલ્લેથી હું તમને બતાવું. આ રીતે બધા ફોટા માર્ક પ્રમાણે મેં કટ કરી આ રીતે ગોઠવી દેતા. જોઈ લો મિત્રો આ રીતે કમ્પ્લીટ ગોઠવી દેતા. આ રીતે મેં કમ્પ્લીટ ફોટા ગોઠવી દીધા. એટલે મિત્રો તમારે એક કામ કરવાનું રહેશે. જોઈ લો મિત્રો આ ફોટામાં હવે ઇફેક્ટ લગાવવાનું ચાલુ કરીશું. તો મિત્રો અહીંથી બેક કરીશું. બેક કર્યા પછી મેં મિત્રો તમને આ રીતે ઇફેક્ટ પણ આપી છે. જોઈ લો મિત્રો આ રીતે ઇફેક્ટ આપી છે. ઇફેક્ટ ખોલી લો. ઇફેક્ટ ખોલશો આમાં 3 ગ્રુપ જોવા મળશે, એક શેપ જોવા મળશે. તો ઉપરની જે શેપ છે જોઈ લો મિત્રો શેપ એની પર ક્લિક કરો. આ ઇફેક્ટમાં જતા રહો. આ રીતે આ 3 ડોટમાં જતા રહો. 3 ડોટમાં જઈ અહીંથી કોપી મારવાનું કામ કરો. આ રીતે કમ્પ્લીટ કોપી થઈ ગયા પછી મિત્રો આ તીરનું ઓપ્શન છે એની પર ક્લિક કરી આ રીતે બહાર નીકળી જાઓ કમ્પ્લીટ. બહાર નીકળ્યા પછી મિત્રો આ બીટ છે આપણું બીટ એ ખોલી લેવાનું. આ રીતે કમ્પ્લીટ બીટ પ્રોજેક્ટ ખોલ્યા પછી આ રીતે નીચે આંગળીની મદદથી જવાનું. પછી મિત્રો આ રીતે તમારા ફોટા હોય અહીંયા આગળ જવાનું તમારે કમ્પ્લીટ. આ રીતે જોઈ લો મિત્રો આગળ જશો અહીં મોટો ફોટો જોવા મળશે. જોઈ લો મિત્રો અહીં ડબલ બીટ માર્ક આવશે 21.39. અહીંયા મોટો ફોટો અહીં જોવા મળશે. ફોટા પર ક્લિક કરી દો. ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જતા રહો. અહીં 3 ડોટમાં જતા રહો. 3 ડોટમાં જઈ અહીંથી પેસ્ટ મારો. આ રીતે પેસ્ટ કરી ખાલી જગ્યા પર ટચ કરો. જોઈ લો મિત્રો આ રીતની ઇફેક્ટ વાગી જાય ફોટામાં કમ્પ્લીટ. ફોટામાં આ રીતની ઇફેક્ટ વાગી જાય પછી મિત્રો ફરી તમારે અહીંથી બેક કરવાનું. આ રીતે કમ્પ્લીટ બેક કર્યા પછી ફરી ઇફેક્ટમાં આવવાનું. આ રીતે આ ઇફેક્ટમાં આવી જાય. ઇફેક્ટમાં આવ્યા પછી મિત્રો નીચેના 2 ગ્રુપ છે એને તમારે શું કરવાનું, સિલેક્ટ કરી કોપી કરી લેવાના. તો મિત્રો આ ગ્રુપ છે નીચેનું એને દબાઈ રાખો. આ રીતે દબાવશો એટલે લીલું થઈ જશે. ઉપરનું જે એક ગ્રુપ છે એની પર ક્લિક કરી દો. આ બે ગ્રુપ ક્લિક કરી દીધા આપણા. પછી મિત્રો બોક્સ ઉપર ક્લિક કરી દીધું આ રીતે. પછી મિત્રો તમારે શું કરવાનું, કોપી કરી દેવાના 2 ગ્રુપના. આ રીતે કોપી થઈ ગયા પછી ચોકડીનું ઓપ્શન તમને ઉપર દેખાતું છે એની પર ડબલ ક્લિક કરી બહાર નીકળી જાઓ. આ રીતે આપણા બીટ પ્રોજેક્ટમાં આવી જાઓ. આ રીતે કમ્પ્લીટ આ બીટ પ્રોજેક્ટમાં આવી ગયા. તમારે શું કરવાનું, આ રીતે નીચે જવું જજો ને આંગળીની મદદથી આ રીતે આગળ જજો. આગળ જશો અહીં કમ્પ્લીટ આપણા ફોટા ચાલુ થાય. જોઈ લો મિત્રો 6.26 એટલે આવી જવાનું. લેયર બોક્સ ઉપર ક્લિક કરી દેવાનું અને પેસ્ટ કરી દેવાના 2 ગ્રુપ. આ રીતે તમે 2 ગ્રુપ પેસ્ટ કરશો ઉપર જોઈ લો મિત્રો કંઈ ઇફેક્ટ તમને દેખાશે નહીં. તો તમારે શું કરવાનું, પહેલું ગ્રુપ છે એની પર ક્લિક કરવાનું. ઉપર 3 ડોટમાં જવાનું. આ રીતે 3 ડોટમાં જઈ અનગ્રુપ કરી દેવાનું. આ રીતે કમ્પ્લીટ જેવું તમે અનગ્રુપ કરી આ રીતે નીચે જશો તો જોઈ લો મિત્રો આ રીતની ફોટામાં ઇફેક્ટ વાગી જશે. જોઈ લો મિત્રો બ્લર ઇફેક્ટ આ રીતની ફોટામાં વાગી જશે. માર્ક પ્રમાણે બધી આ મિત્રો મેં તમને સેટ કરીને આપીશું. જોઈ લો મિત્રો એટલું કામકાજ થઈ જાય. તમારે શું કરવાનું, નીચેનું જે ગ્રુપ નંબર 2 છે જોઈ લો મિત્રો એની પર ક્લિક કરવાનું. ઉપર 3 લીટામાં જતું રહેવાનું. 3 લીટામાં જઈ તમારે અનગ્રુપ મારવાનું. આ રીતે કમ્પ્લીટ જેવું તમે અનગ્રુપ મારી આ રીતે નીચે જશો તો આ બધી લેયરો ખુલી જશે ટેક્સવાળી. તો મિત્રો આ બધી લેયરોની આંખો અહીંથી બંધ છે. જોઈ લો મિત્રો તો મિત્રો આંખો ઉપર ક્લિક કરી દેવાનું. 1 2 3 4 5 આંખો ખોલી દીધી આ રીતે કમ્પ્લીટ. જોઈ લો મિત્રો શેડો વાગી ગયો. અહીં ગામનું નામ આવી ગયું. પછી મિત્રો તમારે શું કરવાનું, આ નીચેનો જે શેડો છે જોઈ લો મિત્રો શેડો એની પર ક્લિક કરવાનું. કલર એન્ડ ફિલ્ડમાં જવાનું. પછી મિત્રો આ કલર છે વાદળી કલર એની પર ક્લિક કરવાનું. અહીંથી કોઈ પણ કલર તમારે આ રીતે તમે આપી શકો છો. જોઈ લો મિત્રો આ રીતે તમે કલર આપી શકો છો. તમને જે કલર ગમે એ રાખી લેવાનો. મેં વાદળી રાખ્યું છે એટલું રાખી મિત્રો આ તીરનું ઓપ્શન છે એની પર ક્લિક કરી આ રીતે હું બહાર નીકળી જઈશ. ખાલી જગ્યા પર ટચ કરી દઈશ. ગમે તે ફોનનું બેક બટન દબાવી દઈશ. પછી જોઈ લો મિત્રો આ ઉપર મારું નામ છે બૂમ. તો મિત્રો તમારે શું કરવાનું, એની પર ક્લિક કરી દેવાનું. આ ડબલ એમાં જતું રહેવાનું. ડબલ એમાં જઈ બૂમ બમ વાયટી નામ છે એ ભૂકી લો. તમારું નામ લખી દો. એટલું કરી ખરા નિશાન પર ક્લિક મારી દો. આ રીતે કમ્પ્લીટ ખાલી જગ્યા પર ટચ કરો. પછી મિત્રો આ ગામનું નામ હશે. જોઈ લો મિત્રો આ ગામનું નામ છે એની પર ક્લિક કરો. આ ડબલ એમાં જતા રહો. પછી મિત્રો તમારે આ ગામનું નામ તમારું જે પણ હોય એ લખી લેવાનું. એટલું લખી મિત્રો તમારે શું કરવું, આ ફોન્ટ જોઈ લો મિત્રો આ ફોન્ટ તમારે આ રીતે ના આવે તો મિત્રો તમારે શું કરવું, આ ફોન્ટ ડાઉનલોડ કરી લેવાનો. આ ફોન્ટની લિંક ટેલિગ્રામમાં આપી દઈ, જોઈન કરી લેજો. આ ફોન્ટ ડાઉનલોડ કરી આ રીતે એડ કરી એની પર ક્લિક કરી દેવાનું. એટલે આ રીતનો ફોન્ટ આવી જશે. અથવા તમને જે પણ ફોન્ટ ગમે અલાઇટ પોર્શનમાં એ ફોન્ટ તમે રાખી લેજો કમ્પ્લીટ. આ રીતે જો આટલું કામકાજ થઈ ગયું જોઈ લો મિત્રો કમ્પ્લીટ. આ રીતે એટલું કામકાજ થઈ ગયું. ફરી અહીંથી બેક કરી દેવાનું. બેક કર્યા પછી મિત્રો હવે ઇફેક્ટમાં જવાનું. હવે મિત્રો એક ગ્રુપ આપણું વધ્યું છે. ગ્રુપ નંબર 4 જોઈ લો મિત્રો આ જોઈએ.
એની પર ક્લિક કરીશું, લેયર બોક્સ ઉપર ક્લિક કરીશું, પછી મિત્રો કોપી કરી દઈશું આ રીતે કમ્પ્લીટ. આ રીતે બહાર નીકળી જઈશું. કોપી કર્યા પછી આ રીતે બીટ પ્રોજેક્ટમાં આવી જઈશું. હવે મિત્રો વિડીયો ધ્યાનથી જોતા રહેજો. આ રીતે આગળ જવાનું આંગળીની મદદથી જોઈ લો મિત્રો. ડ્યુરેશન બતાવી દઉં તમને, જોઈ લો મિત્રો 7.1V એટલા કમ્પ્લીટ આવ્યું. લેયર બોક્સ ઉપર ક્લિક કરવાનું, પેસ્ટ ગ્રુપ આ રીતે પેસ્ટ કરશો, ગ્રુપ ઉપર આવશે, તમને દેખાશે. જોઈ લો મિત્રો આ ગ્રુપ દેખાણું ઉપર, ગ્રુપ ઉપર ક્લિક કરી દો. ગ્રુપ નંબર 4 ઉપર ક્લિક કરી 3 ડોટમાં જતા રહો આ રીતે, અને છેલ્લું ઓપ્શન અનગ્રુપ. જેવું તમે અનગ્રુપ કરશો, જોઈ લો મિત્રો આ આપણું સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. જોઈ લો મિત્રો આ રીતની ઇફેક્ટ પડશે અહીંયા. જોઈ લો મિત્રો આ રીતની ઇફેક્ટ હું તમને ઇફેક્ટ પણ દેખાડી દઉં. જોઈ લો મિત્રો આ રીતની ઇફેક્ટો પડશે, આ રીતની ઇફેક્ટો. આ બધું મેં તમને શીખવાડી દીધું. જોઈ લો મિત્રો ડેમોમાં જોયું હતું એ પ્રકારનું સ્ટેટસ બનાવતા શીખવાડી દીધું. એટલું કર્યા પછી મિત્રો ઉપર જે તીરનું ઓપ્શન છે એની પર ક્લિક કરી દેજો, અને મિત્રો અહીંથી એક્સપોર્ટ પર ક્લિક કરી દેજો. આ તમારું સ્ટેટસ બનીને કમ્પ્લીટ તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.